નમસ્કાર મિત્રો, Mediclaim Mantra, another episode. Welcome Priyanka to our show. As Thank usual, lot of inputs, and this time ambulance coverage. Ambulance coverage એ important clause છે. સ્પેશિયલી કોવિડ વખતે તો જોયું હતું કે એમ્બ્યુલન્સ મળતી નહોતી ને મળે તો એસ્ટ્રોનોમિકલ ફિગર્સ ચાર્જ થતો હતો. તો હાઉ ડઝ એમ્બ્યુલન્સ કવરેજ કમ ઇન ટુ ઇફેક્ટ? અને એસ્પેશિયલી ફર્સ્ટ બેઝિક ક્વેશ્ચન વુડ બી ક્યાંથી ક્યાં સુધીનું એમ્બ્યુલન્સ કવરેજ મળે? પ્રિયંકા. સો આપણે જ્યારે વાત એમ્બ્યુલન્સની આવે, સો ઇટ ઇઝ ધ એબ્સોલ્યુટલી મોસ્ટ અંડરરેટેડ એલિમેન્ટ ઇન ધ ટ્રીટમેન્ટ પ્રોસેસ ઓફ અ પેશન્ટ. કારણ કે આપણે હોસ્પિટલમાં રૂમ કયો મળશે, અર્લિયર ટોપિક્સ વી સ્પોક અબાઉટ રૂમ રેન્ટનું કેપિંગ ને કેટલું શું ક્લોઝ છે, પ્રી હોસ્પિટલ પોસ્ટ હોસ્પિટલ બધું જ આપણે વાત કરી. બટ એમ્બ્યુલન્સ ઇઝ વન થિંગ જેની આપણે એવું વિચારીએ કે હવે એમાં કઈ મોટી વાત છે, ઇટ ઇઝ જસ્ટ લાઈક બુકિંગ એન ઓલા ઉબર. બટ એમ્બ્યુલન્સના એટલા બધા પ્રકાર હોય છે. સો દેર વિલ બી અ સાદી એમ્બ્યુલન્સ, અને રોડ ઉપર જોતી વખતે પણ આપણને ઘણીવાર ખ્યાલ નથી આવતો કારણ કે વી વિલ જસ્ટ ગીવ વે ટુ દેટ એમ્બ્યુલન્સ. બટ એક સાદી એમ્બ્યુલન્સ, એક એડવાન્સ લેવલની એમ્બ્યુલન્સ, ઇવન ડેડ બોડીઝ કેરી કરવા માટે દેર આર સ્પેશિયલાઇઝડ એમ્બ્યુલન્સીસ. હવે હાર્ટ પેશન્ટ્સનું વધી ગયું છે રેટ, સો એને માટે સ્પેશિયલાઇઝડ એમ્બ્યુલન્સીસ આવી ગઈ છે. સો દેર ઇઝ સો મચ ઓફ વેરાયટી ઇન એમ્બ્યુલન્સ ઓલ્સો, અને એના લીધે એનું કોસ્ટિંગ પણ હવે વધે છે. અને જેટલો રિસ્પોન્સ ટાઈમ ઓછો એટલો ઓબ્વિયસલી દેટ એમ્બ્યુલન્સ ઇઝ પ્રીમિયમ. Golden hour, as they say. Yeah. યસ, નાઉ એટલા બધા આવા પેરામીટર્સ છે એમ્બ્યુલન્સના, અને નાઉ હેલ્થ ઇન્સ્યોરન્સ કંપની સિન્સ ફ્યુ યર્સ હેવ સ્ટાર્ટેડ ગિવિંગ અસ એમ્બ્યુલન્સ કવરેજ ઓલ્સો. હવે એમ્બ્યુલન્સ કવર મળતું હોય અને આપણી પોલિસી માન લો 5-6 લાખની હોય, તો આપણે હોસ્પિટલનો કોસ્ટ ગણીએ કે ભાઈ 4 લાખનું બિલ થયું, 6 લાખનું બિલ થયું. એમાં જો કદાચ માન લો કે 2-3 હજારનો એમ્બ્યુલન્સ કોસ્ટ હોય તો આપણે ધ્યાન પણ ના આપીએ. પણ આજકાલ એમ્બ્યુલન્સના કોસ્ટ પણ 1.5 લાખ 2 લાખ એવા પણ થઈ ગયા છે, વિચ ઇઝ વેરી સ્ટ્રેન્જ બટ ઇટ ઇઝ અ ફેક્ટ. તો આ એમ્બ્યુલન્સ કવરેજ મારા હેલ્થ ઇન્સ્યોરન્સ પોલિસીમાં કેટલું છે? સિમ્પલ એમ્બ્યુલન્સ કવરેજ છે, એર એમ્બ્યુલન્સ કવરેજ છે, એ બધું જોવું આજકાલ બહુ જ જરૂરી થઈ ગયું છે, બીકોઝ લાઈફ હેઝ બીકમ અનસર્ટન, અને આપણે એક જ જગ્યાએ સ્ટેશન્ડ નથી હોતા. નાઉ વી ટ્રાવેલ સો મચ, તો ક્યારે ક્યાંથી એમ્બ્યુલન્સની જરૂર પડે એને માટે આ એમ્બ્યુલન્સ કવરેજ જોવું ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. સો પોલિસી આપણે ઇન્ડિયાની હોય તો ઇન્ડિયામાં કોઈ બી હોસ્પિટલમાં તમને કવરેજ ઇમરજન્સીમાં પ્લાન્ડ હોય તો બસ જુદી છે, પણ ઇમરજન્સીમાં તો તમે કોઈ બી હોસ્પિટલમાં જઈ શકો. તો જો તમારે નોર્મલ એમ્બ્યુલન્સ કવર હોય તો ડુ યુ હેવ અ ચોઇસ કે ધારો કે હું મુંબઈમાં રહું છું, મારું પરમનન્ટ એડ્રેસ બોમ્બે છે અને હું અમદાવાદ છું, તો મને એમ્બ્યુલન્સનો ક્લેમ જો મારે કરવો હોય તો અમદાવાદની લોકલ હોસ્પિટલનો મને ક્લેમ કરી શકાય, કે મારે જો મન થાય કે મારે મુંબઈ જવું છે તો અમદાવાદ બોમ્બે એમ્બ્યુલન્સ કવર મળે? ઓકે, સો નોર્મલી કંપનીઝ દરેક ક્લોઝ પોતાની પોલિસીમાં લખીને આપતી હોય છે, અને નોર્મલી જે જોવાની વસ્તુ છે that is basically what is your cost of ambulance which is covered. સો માન લો કે હવે આપણે જ્યારે એમ્બ્યુલન્સ કવર જોઈએ તો પહેલાની પોલિસીઝમાં 1,000 થી 3,000 પર એમ્બ્યુલન્સ ટ્રીપ દેટ વોઝ કવર્ડ, અને આપણને એમ થતું કે દેટ ઇઝ મોર દેન ઇનફ, એનાથી વધારે કેટલું હોય. પછી 25,000 20,000 આવા નંબર્સ આવવા માંડ્યા. સો અગેન વી સ્ટાર્ટેડ થિંકિંગ, અરે 25,000 આનાથી વધારે તો કેટલા થાય? બટ દેન વી સ્ટાર્ટેડ ગેટિંગ 1.5 lakhs, અને આપણે વિચારવા માંડ્યા 1.5 લાખનું કઈ એમ્બ્યુલન્સ થોડી જોઈએ. બટ વેન ઇટ ઇઝ એન આઉટસ્ટેશન એમ્બ્યુલન્સ, ધ બિગેસ્ટ ફેક્ટર ઇઝ નોટ જસ્ટ ટ્રાવેલનું ડિસ્ટન્સ, the biggest factor is to keep the patient in good condition till the patient is reaching hospital. હવે આ જે આટલો મોટો ડિસ્ટન્સ કવર કરવાનો છે, એમાં જે પેરામેડિક્સ, ઇન્સ્ટ્રુમેન્ટ્સ, એના મોનિટરિંગ કિટ, એ બધું જોશે. દેટ ઇઝ ધ કોસ્ટ વિચ ઇઝ એડિંગ ટુ ધ કોસ્ટ ઓફ ધ એમ્બ્યુલન્સ. એટલે આપણી પોલિસીમાં જો કવરેજ સરખું એવું હોય તો દેન દેટ ડિસ્ટન્સ વિલ નોટ મેટર. So it is always good to have a good amount of ambulance cover. અને એમાં પણ આજકાલ percentage of sum insured પણ આવવા માંડ્યું છે. સો નેવર ફીલ કે ઓકે 1% of sum insured માં બધું આવી જશે.
So always have a good ambulance cover also. પણ તમે એમાં ઓપ્શનમાં વધારી શકાય? ઇઝ ધેર અ ચોઇસ કે તમારી પોલિસી 5 લાખની છે તો 1% વિલ બી 5,000, તો 5,000નું મારે 25,000 કરાવવું હોય તો ઇઝ ધેર અ પ્રોવિઝન કે એનું આઈ કેન પે અ લિટલ એક્સ્ટ્રા પ્રીમિયમ એન્ડ ગેટ દેટ હાયર એમ્બ્યુલન્સ કોસ્ટ કવર્ડ? હા, સો એમાં એવું થાય છે કે જે પર્સન્ટેજ ઓફ સમ ઇન્શ્યોર્ડ હોય છે એ પોલિસીઝમાં નોર્મલી ઇટ ઇઝ ડિપેન્ડન્ટ ઓન સમ ઇન્શ્યોર્ડ, એટલે યુ કાન્ટ ડુ મચ અબાઉટ ઇટ. પણ જે બાકીની પોલિસીઝ છે જે અપ ટુ ધીસ મચ કોસ્ટ ને એવું કહેતા હોય, ત્યાં આપણે એક એડ ઓન ફીચર્સ અમુક પોલિસીઝમાં આપેલા છે જ્યાં વી કેન ઓલવેઝ એડ ધ એમ્બ્યુલન્સ કવર ઓલ્સો ઇફ વી વોન્ટ. યા, સો તમે રૂમની સબ લિમિટ, ડોક્ટરની લિમિટ, ક્લાસની સબ લિમિટ બધી જોઈએ તો હવે મિત્રો આ સાંભળ્યા પછી ડેફિનેટલી વિચાર કરજો જ્યારે રિન્યુ કરો ત્યારે કે એમ્બ્યુલન્સની સબ લિમિટ છે તો કેટલી છે, અને વધારાતી હોય અને મારા હિસાબે ઇટ મસ્ટ બી એટ અ વેરી નોમિનલ કોસ્ટ, ઇઝન્ટ ઇટ? યસ, ઇટ ઇઝ વેરી નોમિનલ. પણ જ્યારે એમ્બ્યુલન્સની જરૂર પડે અને એનું કોસ્ટ બહુ મોટું લાગે ને, દેન ઇટ્સ અ વેરી બિગ શોકિંગ ઇન્સિડન્ટ કે હોસ્પિટલનું તો આપણને મેન્ટલી વી આર પ્રિપેર્ડ ઓલ્સો, પણ એમ્બ્યુલન્સનો કોસ્ટ આટલો ઇઝ અ વેરી બિગ બ્લો ટુ અ ફેમિલી યુઝ્યુઅલી. એબ્સોલ્યુટલી. અને એર એમ્બ્યુલન્સના બી ક્લોઝિસ હોય છે, તો હાઉ ડઝ ધ એર એમ્બ્યુલન્સ ક્લોઝ ઓપરેટ? Now, air ambulance is most cases it is an optional benefit. જેવું મેં એક આગલા વિડીયોમાં પણ કીધું કે ઓપ્શનલ બેનિફિટ જો હું એકદમ ઇઝી વેમાં સમજાવું તો આપણે જે ઓટીટી આજકાલ બહુ જ સબસ્ક્રિપ્શન લઈએ છીએ, સો વેન વી ટેક દેટ સબસ્ક્રિપ્શન ઇટ ગિવ્સ અસ અ ટેબલ કે જો તમે મહિનાનું ભરશો તો આ 4 બેનિફિટ મળશે, 2 નહીં મળે. જો તમે આખા વર્ષનું ભરશો તો તમને બધી સાથે 8 બેનિફિટ્સ મળશે. સો હાઉ વી હેવ ધોઝ ઓપ્શનલ બેનિફિટ્સ. તો જેટલું મોટું કવરેજ લેશું એટલી વધારે સારી બેનિફિટ્સ ઓપ્શનલ મળશે. સો વેન વી હેવ અ હાયર ગુડ કવરેજ, અને આજકાલ એવી એડ ઓન કોમ્પ્રિહેન્સિવ નામની પોલિસીઝ પણ આવવા માંડી છે વિચ ઇઝ ઓવર એન્ડ અબાઉ ધ રેગ્યુલર મેડિક્લેમ પોલિસીઝ દેટ વી હેવ. તો એ કોમ્પ્રિહેન્સિવ પોલિસીઝમાં ઘણા આવા ફીચર્સ એડ થવા માંડ્યા છે. ઇવન ઇન રેગ્યુલર પોલિસીઝ એર એમ્બ્યુલન્સ ઇઝ એન ઓપ્શનલ ચોઇસ. હવે એર એમ્બ્યુલન્સનો મિનિંગ શું થયો કે કદાચ એક હેલિકોપ્ટર ઇઝ કન્વર્ટેડ ઇન્ટુ એન એમ્બ્યુલન્સ, બીકોઝ આપણે એવી જગ્યાએ છીએ જ્યાંથી એમ્બ્યુલન્સ રોડ વેઝમાંથી આવવું પોસિબલ જ નથી. નવ આવી કોઈ એમ્બ્યુલન્સ છે દેટ ઇઝ વેરી સ્પેશિયલાઇઝડ અને વેરી હાઈટેક, પ્લસ એર એમ્બ્યુલન્સ એટલે એ સ્કાય એરિયા પર આટલા ફીટ અબાવ, અગેન પેશન્ટને સેફ રાખવું ઇઝ અ બિગર ચેલેન્જ ઇન દેટ સ્પેસ. તો એ બધા ટૂલ્સ એન્ડ ટેકનિક સાથે બનેલી આ જે એમ્બ્યુલન્સ હોય, then 2 lakh rupees is nothing for it. તો એ એર એમ્બ્યુલન્સનું ઓપ્શન હોવું is something very very important in our policies. કાં તો એ ઓપ્શનલ બેનિફિટ આપણા કવરેજ વધારવાથી મળે, ઓર ઇફ વી ચૂઝ ઇટ એઝ એન એડિશનલ ફીચર કે ભાઈ મને આ જોઈએ જ છે, તો ઇટ રિયલી હેલ્પ્સ. અને આજકાલ જે આપણે વેકેશન સ્પોટ્સ ને બધા મોટા મોટા લેવા માંડ્યા છીએ કે નહીં, આપણને તો એકદમ હાઈ એન્ડ જગ્યાએ જવું છે એન્ડ ઓલ, વેર મે બી એનો નેટવર્ક નથી હોતું, મે બી આ પ્રોબ્લેમ્સ હોય છે, ત્યાં this air ambulance becomes again very critical. So it's very important to have this kind of a coverage. હા, તો આપણે હોસ્પિટલમાં જ્યારે એડમિટ કરીએ ત્યારે પ્રી એપ્રુવલનો કોન્સેપ્ટ છે કે જ્યારે જે કેશલેસ હોય તો પ્રી એપ્રુવલ જેવું થઈ જાય એસ્ટિમેટ બેઝિસ ઉપર. તો આવી ઇમરજન્સી હોય અને જે એર એમ્બ્યુલન્સ કવર્ડ હોય તો એમાં બી આપણે પ્રી એપ્રુવલ લેવું પડે કે યુ કેન સ્પેન્ડ ઇટ એન્ડ ધેન ક્લેમ ઇટ? હાઉ ડઝ ઇટ ઓપરેટ? So most of the times companies always ask us to reimburse. કારણ કે એઝ અ પેશન્ટ કદાચ આપણા ફેમિલીમાં ભગવાન ના કરે આવું જરૂર પડી, તો ડ્યુરિંગ દેટ એર એમ્બ્યુલન્સ ટાઈમ ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ટુ ઇન્ફોર્મ ઓર ડુ ઓલ ધીસ. તો એક ઇન્ફોર્મેશન આપવી ઇઝ ઓલવેઝ વેરી ગુડ, પણ ઓફકોર્સ ઇટ ઇઝ ઓલવેઝ બેટર ટુ ગેટ ઇટ રીઇમ્બર્સ. Of course, if it is part of your policy and part of your entitlement, why not? But there is an element of emergency and there is an element of choice. So how do you differentiate between an emergency and a choice? વેરી નાઇસ ક્વેશ્ચન અગેન. હવે એમ્બ્યુલન્સ કવરેજમાં પણ આ એક ક્લોઝ છે હેલ્થ ઇન્સ્યોરન્સ પોલિસીઝમાં. સમ કંપનીઝ યુ વિલ સી કે અચ્છા મને એમ્બ્યુલન્સ કવર મળે છે, સો યુ માઇટ જસ્ટ ગો ફોર ઇટ કે ઓકે મને એમ્બ્યુલન્સ કવર મળે છે. એમાં એક નાનો ક્લોઝ લખ્યો હશે કે ઇટ ઇઝ ઓનલી અવેલેબલ ફોર ઇમરજન્સી કેસીસ. જો કોઈ પ્લાન્ડ સર્જરી છે કે ખબર જ છે કે ઓકે 4 દિવસ પછી એડમિટ કરવાના છે કોઈને, તો then that planned case is not covered as an એનો જે એમ્બ્યુલન્સ કોસ્ટ હોય that is not covered by the company.
So that is also one sub-clause in ambulance coverage which Yeah. has to be read, કારણ કે આપણે કદાચ એ મિથમાં રહેશું કે એમ્બ્યુલન્સના પૈસા No, મળી you learn જશે, the hard way, પણ you take the knocks and you learn, and that is where મિત્રો આ જે એક્સપિરિયન્સ છે પ્રિયંકા પાસે, એ એક્સપિરિયન્સ ઇઝ બેઝડ ઓન સો મેની અવર્સ ઓફ ટીચિંગ, સો મેની ઇન્ટરેક્શન્સ. આ જે ફાઇન પ્રિન્ટ છે અને જે ડિસ્ટિંગ્વિશ કરવાનું છે અને કરીએ છીએ, એ જ તો આ આપણા એપિસોડની આ સિરીઝની આકાંક્ષા છે, મહેનત છે, એપ્રોચ છે, એફર્ટ છે. અનધર થિંગ દેટ હેપન્સ ઇઝ કે તમે બોમ્બેના છો, તમે આઉટસ્ટેશન કોઈ જગ્યાએ ગયા છો, ઇમરજન્સી થઈ, તમે એડમિટ થયા, ત્યાં ટ્રીટમેન્ટ ચાલી અને પેશન્ટ સ્ટેબલ ન થયું અને ફેમિલીને એમ છે કે પેશન્ટની સ્ટેબિલિટી નથી, પણ અમારે એને ફોર એક્ઝામ્પલ બોમ્બે લઈ આવવું છે અને ધ ડોક્ટર સેઝ કે ધીસ પેશન્ટ હેઝ ટુ ટ્રાવેલ બાય એર એન્ડ કેનોટ ગો બાય રોડ ઓર બાય ટ્રેન ઓર ઇવન નોર્મલ ફ્લાઇટ. ઓકે, સો દેન હાઉ ડઝ ધીસ પોલિસી ટ્રિગર? દેટ ઇઝ ફર્સ્ટ ક્વેશ્ચન. બીજો એવું છે કે એર એમ્બ્યુલન્સ ન લો તમે, but you can still fly. And when you fly, you can book the 3 seats and let the patient travel on stretcher, because the patient is not in a condition કે બેસીને travel કરી શકે, Correct. So how does this ambulance clause trigger there? Okay. So normally પણ within city also it is possible કે કોઈએ હોસ્પિટલ બદલી નાખી because of so many reasons. તો એ કેસીસ તો ઘણા વર્ષોથી દે આર વેરી કોમન કેસીસ કે જો એક ડોક્ટરનું અટેસ્ટેડ એક પ્રોપર લેટર આપેલો હોય તો યુ કેન ઓલવેઝ ટ્રીટમેન્ટ કેરી ઓવર થઈ શકે નેક્સ્ટ પર્ટિક્યુલર હોસ્પિટલમાં. ત્યાં ફક્ત કેશલેસ ટ્રીટમેન્ટ હવે અહીંયા હતી ને ત્યાં નથી, એવો કઈ પ્રોબ્લેમ નથી ને, એ આપણે જોવું બહુ જરૂરી છે. સો અગેન એટ ધેટ પોઈન્ટ ઓફ ટાઈમ વી હેવ સમ ટાઈમ ટુ ચૂઝ ધ હોસ્પિટલ, તો દેટ કેન બી ડન વેરી ઇઝીલી. અને એનો જે એમ્બ્યુલન્સ કોસ્ટ છે દેટ કેન ઓલ્સો બી યુઝ્યુઅલી ઇટ ઇઝ ઓલવેઝ ક્લેમ્ડ. પણ જો કોઈ બીજા સિટીમાં છે અને ઇન ધીસ કેસ લાઈક યુ સેડ કે હવે એર એમ્બ્યુલન્સમાં આવવું પડશે, ફર્સ્ટ પાર્ટ કે એર એમ્બ્યુલન્સમાં લાવવા પડશે. હવે નાઉ ઇફ એર એમ્બ્યુલન્સની ફેસિલિટી ઇઝ નોટ કવર્ડ ઇન ધ પોલિસી, ઇટ વિલ નોટ બી ગિવન એની કાઇન્ડ ઓફ ક્લેમ્સ. પણ ઓફકોર્સ હોસ્પિટલ ટ્રીટમેન્ટ આ હોસ્પિટલથી ઓલી હોસ્પિટલમાં ચેન્જ થઈ શકે. નાઉ જે તમે નોર્મલ એર ફ્લાઇટ થી કીધું કે 3 સીટ બુક કરી વગેરે, દેટ ઇઝ નોટ અ પાર્ટ ઓફ એર એમ્બ્યુલન્સ એકચ્યુઅલી, because ambulance is a very specialized vehicle which is, જેમ મેં કીધું કે એનો કોસ્ટ પૈસા ટ્રાવેલના નથી, આમાં પૈસા ઇક્વિપમેન્ટ્સના છે, જે પેશન્ટનું જે વેલબિંગ છે એનું ધ્યાન રાખી શકે છે, which is not a case in a normal flight. It is just to give a good space to the patient, but nothing else is given. So that is not under the consideration of ambulance cover. So મિત્રો, એમ્બ્યુલન્સનું કવરેજ તો હોય જ છે, પણ કેવું ને કેટલું લેવું એ ચોઇસ છે, એને અપસ્કેલ કરાય એનો બી ચોઇસ છે, એર એમ્બ્યુલન્સનો બી ચોઇસ છે. આ બધાની જાણકારી પછી નેક્સ્ટ જ્યારે રિન્યુઅલ કરો ત્યારે પ્રિયંકાને કદાચ મને યાદ કરીને ધ્યાન રાખજો કે જરૂર ન પડે પણ જરૂર પડે તો એમ્બ્યુલન્સનું કવર કેટલું લેવું જોઈએ ને કેટલું ને કેવું અને કેમ લેવું જોઈએ એ વિશે વિચાર કરીને ડેફિનેટલી લેજો. તો મિત્રો, આઈ હોપ this episode is of help to you. Bye for now. See you in our next episode.